स्मितरुचिर्पूर्णेन्दुवदनु प्रफुल्लम्बो जन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्तिर् जयति सहि नारायण मुनि वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिरादननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओ मय अवतारिणे श्री स्वामी नारायणाय नमो नम ओं श्री हरि कृष्णाय नमो नम ओं श्री पूर्ण पुरुषोत्तमाय नमो नम बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने थी जय स्वामीनारायण भक्त चिंतामणी ग्रंथनो एक परचा विभाग एनु 154મું प्रकरण आपणे श्रवण करीशु हिंदुस्तानी अंदर रहेला भगवानना भक्तों ने परचा जे महाराजे पूर्या ए परचा विषय वातो सद्गुरु निष्कुळानंद स्वामीए आ परचा विभागना 154મા प्रकरणमां लखी छे હવે હિન્દુસ્તાનના વડી લખું પરચા જે હ સામર્થી શ્રી મહારાજની સાંભળજો કહું તે હ ધન્ય ધન્ય દુવા ગામમાં હરિજન જાતિ લુવાર ભક્ત ભલા ભક્ત ભગવાનના જેને હૈયે હે તય અપાર એક બિંદા નામે જન જાનો ભજે હરિ કરી ભાવ તેની કાકી કુસંગની દલમાહી દુષ્ટ સ્વભાવ કરે ખેચરી નિત્ય ખરી જેને હરિ સંગાથે વેર સત્સંગી જાની રિસાની વાની વદે જેવી ઝેર હિન્દુસ્તાન એનું એક દુવા ગામ છે યુપીમાં હિન્દુસ્તાન એટલે યુપી ત્યાંનું દુવા ગામ છે અને દુવા ગામની અંદર જાતિ લુવાર લુવાર જાતિનો એક પરિવાર રહે છે એ પરિવારની અંદર એક ભક્ત છે ભગવાનનો એનું નામ છે બિંદો નાનો છોકરો છે ભગત બહુ પાકો છે સંતો દ્વારા એને મહારાજનો નિશ્ચય થયેલો છે કોઈ કાળે ભગવાન સ્વામિનારાયણને ન છોડવા આવી ટેક લીધેલી છે એની કાકી માથાની હતી થોડી એને એ અને પાછી માથાને દુષ્ટ સ્વભાવવાળી સત્સંગ કરે આ ભત્રીજો એ ગમે નહીં એ સત્સંગી થયો એ ગમે નહીં એટલે એની ઠેકડી કરે એને હેરાન કરે તોય પણ બિંદો ભગત એ એક જ વાત રાખતો કે હું તો સત્સંગી છું મારે કોઈને હેરાન કરવા નહીં ભલે મને કોઈ હેરાન કરે પણ મારે કોઈને હેરાન કરવા નથી એની કાકી જે વાણી વધતી એ ઝેર જેવી હતી એનું બોલવું ઝેર જેવું હતું ઘણાય ભગવાનના ભક્તો આવું સહન કુસંગી પોતાના પરિવારોનું કરતા હોય છે ઘણાય પતિ પોતાની પત્નીનું કરતા હોય છે કુસંગી પત્ની મળી હોય તો ઘણાય પત્ની એવા હોય કે જે કુસંગી પતિનું સહન કરતા હોય રાતને દિવસ એને ગાળો દેતા હોય છોકરાઓને સત્સંગ આપતા હોય તો એને ગાળો દેતા હોય એવા કુસંગી પતિ મળી ગયા હોય તો એના કારણે પણ આવું થતું હોય ગાળો દેતા હોય એનું ખરાબ બોલતા હોય
બોલે અવળુને નાખે છે આડ્યું, દયેવન વાંકે નિત્ય ગાળ્યું, સૂતા બેઠા જાગતા એ જાપ, ખાતા પીતા વડે નિત્ય આપ. કેવી છે કાકી? અવળું બોલે, ગમે તેમ કરીને આક્ષેપ નાખે, સૂતા બેઠા જાગતા ગાળો જ બોલ્યા કરે, ઘણાની જીભ જ કુહાડો હોય. અવળું જ બોલે, એને કુહાડાની જરૂર જ ના પડે. પરશુરામજીને કીધેલું ને કે તમારે કુવાડાની જરૂર જ ક્યાં છે, તમારે તમારી જીભ જ કુવાડા જેવી છે. એ તો સકારણ રાખેલું હતું, ભગવાનના અવતાર છે. ઘણાની જીભ એવી હોય કે એની જીભ ઉપર હવારે ઉઠે ત્યાંથી સાંજ સુધીમાં એક સારો શબ્દ ન બોલાતો હોય, એવા તો તમારી વચ્ચે સમાજની અંદર તમને ઘણા બધા લોકો જોવા મળે કે જે હવારે ઉઠ્યો હોય ત્યારથી સાંજ સુધીમાં ભગવાનનું નામ તો એકે વખત એને લેવાનું ના હોય, અને ગાળો તો બોલ બોલ જ કરતો હોય. આ પટેલો ખેતરમાં ખેતી કરાવે તે મજૂરો જો હવાર ઉઠે ત્યાંથી ગાળથી એની હવારની પ્રભાત થાય તે સાંજે હોવે ત્યારે પહેલાં મજૂરને ઘેર મોકલે, કામ કરીને આવે હોય બધું પૂછતાછ કરીને પાછા ઘેર મોકલે, ત્યાર બે ગાળ દઈને મોકલે. આખો દી એનો હવારે ગાળથી શરૂ થાય અને રાત્રે પથારી ગાળથી શરૂ થાય. એમાં કાકી એવી છે કે સૂતા બેઠા જાગતા જેમ કોઈ ભગવાનનો ભક્ત ભગવાનના મંત્રનો જપ કરતો હોય એમ આ ડોસી હવાર હાંજને બપોર ગાળો જ દે દે કરે, અવળું જ બોલે બિંદા ભગતને. કહે બિંદો તે બગડી ગયો, કરી સત્સંગ સ્વામીનો થયો. ભગત થયો એટલે શું થયો? બગડી ગયો. વાહ, રખડેલો હોય, દારૂ પીતો હોય, ચોરી કરતો હોય, વ્યભિચાર કરતો હોય, મારો છોકરો બહુ હોશિયાર, મારો ભત્રીજો તો એટલો હોશિયાર કે ના પૂછો વાત, પણ મંદિરે જાતો હોય, બે બે પાંચ પાંચ કલાક મંદિરમાં રહેતો હોય, સાધુ પાસે રહેતો હોય, જ્યારે સાધુ બોલાવે ત્યારે જતો રહેતો હોય, જવા દો ને હવે કાંઈ માલ નથી, જ્યારે હોય ત્યારે મંદિર, જ્યારે હોય ત્યારે મંદિર. આ બેસતા વર્ષને દિવસે આખો દિવસ આપણા હરિભક્તો અહીંના અહીં રહ્યા, હું તો એ જ વિચારું છું હજુ, મને એ જ ખબર નથી પડતી કે આ બધાને શનિવારે દિવાળી, અરે શનિવાર કાળી ચૌદસને દિવસ આપણે હવારને હાંજ હતો પ્રોગ્રામ, રવિવારે હવારને હાંજ પ્રોગ્રામ હતો, અને સોમવારે આખો દિવસનો કાર્યક્રમ ગોઠવ્યો. તો આ લોકોને કોઈ સંબંધીને ક્યારે જવાનું જ નહીં હોય હાયેલો કરવા, નવું વર્ષ કરવા એવું. અને જે લોકો એને ઘેર જવા માગતા હશે એ તો કે ક્યાં છો? મંદિર. લે, એ જ્યારે હોય ત્યારે મંદિર, એકે શનિવાર તમને ઘેર મળતો નથી, શું કરે? અને મંદિર જ ઘર થઈ ગયું છે, આ મંદિર એ જ મારું ઘર, આ મંદિરના સત્સંગી એ જ મારા સંબંધી, આવું થઈ ગયું, સત્સંગ પ્રધાન થઈ ગયો. સૂતા બેઠા જાગતા ઓલી ગાળો દે અને કે આ બિંદો તો બગડી ગયો છે, કારણ કે સત્સંગી થઈ ગયો છે સહજાનંદ સ્વામીનો. એવું સહજાનંદ માસું ભાડ્યું, એમ કહી કહી દીએ ગાળ્યું. હું તે એવું સહજાનંદમાં જોયું છે, મોટો ભગદડો થઈ ગયો છે. હું સ્વામી એને કરી દીધું તા, તમે કંઠ્યો બાંધીને તીલું ખેંચીને જ્યારે હોય ત્યારે મંદિર, જ્યારે હોય ત્યારે સાધુ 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 સાધુ, તમને હું સ્વામી એને આપી દીધું. એમાં પાછા એક બે વસ્તુની ખોટ કંઈક હોય ને, એટલે કે લો ત્યારે તમારી ગાડી તો બગડી ગઈ હતી, હમણાં લઈ ગયા હતા તે, રસ્તામાં તો રાખ્યા હતા, હમણાં તમારે એક્સિડન્ટ તો થયો હતો, હમણાં તમારે સ્ટોર ઉપર તો ચોરી થઈ હતી, તે તમે સ્વામિનારાયણને ભજો તો તમારા આટલા બધા દુઃખ કેમ આવે છે? તમારો દીકરો તો છે નહીં સ્વામિનારાયણના છો તોય, તમારી દીકરી તો છે નહીં સ્વામિનારાયણના છો તોય, તમે સ્વામિનારાયણના છો, તમારા મા બાપ તો મરી ગયા, તમારો દીકરો શું કરવા મરી ગયો, એકનો એક શું કરવા લઈ લીધો, સ્વામીને કેમ ના બચાવ્યો? આમ કરીને સાંસારિક જીવનમાં આવતી શ્રીજી મહારાજની ઈચ્છા દ્વારા આવતી ઉપાધિ એ પણ સકારણ આપણને અક્ષરધામને અપાવવા માટે જ મહારાજે એવી ઉપાધિ અપાવી હોય. ભગવાનને આપણને ચોખ્ખા કરીને પોતાના ધામ સુધી લઈ જવા છે એના માટે જ
સોડીનું દુઃખ કાંટે મટાડીને કાંટા જેટલું દુઃખ આપણને આપતા હોય, સામેના કુસંગી લોકો જ્યારે એ દુઃખોનું લિસ્ટ કરીને આપણી સામે રજૂ કરે અને ભગવાન સ્વામિનારાયણે તારા માટે શું કર્યું આવું જ્યારે કહે, ત્યારે મારા અનુભવ પ્રમાણે 100 હરિભગતમાંથી 60-70 હરિભગતને કથા વાર્તા જો બરાબર દ્રઢ ન હોય તે શબ્દની અસર થતી હોય છે. માટે સત્સંગની વાતોને એટલી પચાવીને રાખવી કે આપણે ત્યાં દુઃખ આવે તો એટલું વિચારવું કે દાદાના દરબારમાં મહારાજ અખંડ રહેતા એને કેટલું દુઃખ આવ્યું લિસ્ટ કાઢ લેવું, એના જેટલું આપણે આવ્યું છે, અન્ન દાંતને વેર થાય એટલું આવ્યું છે, બસ એટલું કાઢ લેવું. ભગવાન સ્વામિને ત્યાં પાકા પાકા ભક્તો કેટલા થયા, એના એકના એક કેટલાને ધામમાં મહારાજે લીધા અને કેવી કેવી રીતે લીધા, તો એને જે એને એટલું દુઃખ આવ્યું આ લોકની દ્રષ્ટિએ, એટલું આપણે કંઈક આવ્યું છે. આમ વિચારો તો આપણને લાગશે કે પૂર્વેના ભક્તોના જે પેપર લીધા મહારાજે, એમાંનું તો કરોડમાં ભાગનું આપણું લેતા નથી. આપણને તો ખાલી થોડુંક થાય, પેટ દુખતું હોય, અરે ખબર નહીં ભગવાન ભજીએ તો પેટ કેમ દુખે છે. તમે સ્વામિનારાયણના તો તમને કેમ એટેક આવ્યો, સ્વામિનારાયણના તો તમને કેન્સર કેમ થયું, સ્વામિનારાયણના તો તમને આવું કેમ થયું. અરે ભાઈ, મહારાજ અમને આ લોકમાંથી પ્રીતિ તોડાવવા માટે દયાએ કરીને દુઃખ આપે છે. શ્રીજી મહારાજ જે દુઃખ આપે છે એ દુઃખમાં દયા રહેલી છે. શ્રીજી મહારાજ આપણી ઈચ્છાઓ બધી પૂરી ન કરી દે એમાં પણ એની દયા છે આપણી ઉપર. કારણ કે હાલો કોઈને એવું હોય કે દીકરો નથી, દીકરો નથી, દીકરો નથી, દીકરીઓ જ હોય, અને દીકરો ના હોય, દીકરી ના હોય, મહારાજ મને દીકરો આપે, દીકરો આપે, દીકરો આપે, દીકરો આપે, અથવા દીકરી આપે, દીકરીવાળા જ હોય, બે દીકરીઓ જ હોય તો કે દીકરો આપે. જન્મ્યો છોકરો, જન્મ્યો અને 6 મહિનાની અંદર ધામમાં જતો રહ્યો તો સુખ જેટલું થયું એના કરતાં દુઃખ વધારે થાય, એના કરતાં ભગવાને ના દીધું હોય તો છે જ ક્યાં, કોઈ ઉપાધિ જ નહીં, પણ દીધું અને 6 મહિનામાં ધામમાં જતો રહ્યો એનું દુઃખ કેટલું થાય, 5 વર્ષે ધામમાં જતો એનું દુઃખ કેટલું થાય, એના કરતાં હતો જ નહીં પાછી. કારણ કે એવી ઈચ્છાવાળાને એવી સમજણ હોય નહીં કે આ યોગ ભ્રષ્ટ હતો, થોડા સમય માટે આવીને ગયો, એમ ના હોય. મહારાજે કીધું સત્સંગ કરવો તે પોતાના કલ્યાણને અર્થે કરવો, ગઢડા પ્રથમનું 70મું વચનામૃત. મહારાજ કે ક્યારેય પણ પોતાના સ્વાર્થે કરીને સત્સંગ ના કરવો કે હું રૂપિયા વિનાનો છું, નિર્ધન છું, તો રૂપિયાવાળો થાવ, મારું આ બધું લૂંટાઈ ગયું છે તો મને પાછું મળે, વાંજ્યો છું તો દીકરાવાળો થાવ, આવી ઈચ્છાથી મહારાજ કે સત્સંગ કરવો જ નહીં. કારણ કે ભગવાનની ઈચ્છાથી જો એ સંકલ્પ પૂરો થાય તો ભગવાનની નિષ્ઠા બહુ વધી જાય, પરંતુ સકારણ આગળ જતાં દુઃખ આવે એવું હોય તો શ્રીજી મહારાજ એના કારણથી એ આપણી ઈચ્છાને પૂર્ણ ન કરે તો નિશ્ચય પાછો ઘટી જાય. માટે ભગવાનની ઈચ્છા હોય એમાં જીવવું. ઓલી કુસંગી કાકી બધું ગોતી ગોતીને બિંદાને કે તું તો બગડી ગયો, સ્વામિનારાયણે હું એવું કર્યું, સહજાનંદ સ્વામી એમાં હું ભાડી ગયો, તે હવે સ્વામિનારાયણ સ્વામિનારાયણ જ કરે છે, એમ કરીને પાછી મહારાજને ગાળો દે, બિંદાને ગાળો દે અને મહારાજને ગાળો દે. શ્વાસ ઉછવાસે એ જ સ્મરણ ભૂલી નહીં જ્યાં લગી આવ્યું મરણ. મરતા સુધી આ ડોશી સ્વામિનારાયણને અને સ્વામિનારાયણના ભગત બિંદાને ગાળો દેતી. શ્વાસ ને ઉચ્છવાસમાં એક જ આ સહજાનંદ સ્વામી ખરો છે, માયાળું છે, બધાને હાવ ફેરવી નાખ્યા છે, માયાવી છે, મારા ભત્રીજાની ઉપર હું ભૂરકી નાખી કે એના સાધુ તે આવે એ સ્વામિનારાયણ સિવાય કંઈ ભાળતો નથી, આ સ્વામિનારાયણનો ખરો છે, આમ કરીને મહારાજને ગાળો દે. એમાં મહારાજનું જ ભજન એને રાતને દી દ્વેષ ભાવે થવા લાગ્યું. મરતા સુધી સહજાનંદ આવો, સહજાનંદ આવો, સહજાનંદ આવો, મારા બિંદાને બગાડી નાખ્યો, આવી રીતે બોલતા બોલતા એનો અંતકાળ આવી ગયો. ત્રુટી નાડીઓ પીડાના પ્રાણ
આવ્યા લેવા દીઠા જમરાન. આવા જીવને લેવા કોણ આવે? આખી જિંદગી જેને ભગવાનના ભગતને ગાળો દીધી એને તો જમદૂત જ લેવા આવે. સૌથી મોટું પાપ આપણાથી ભજન ઓછું થાય તો ઓછું કરવું, ના પડે તો ઓછું પડે, ભલે ઓછું પડે પણ કોઈક પાડતું હોય આપણા પરિવારમાં, આપણી પત્ની પાડતી હોય, પતિ પાડતો હોય, છોકરા પાડતા હોય, આપણા કરતાં એ વિશેષ ભગવાનના ભક્ત હોય તો એને સપોર્ટ કરો પણ એને પાછા ના પાડવા. એનો ગુણ લેવો પણ એનો અવગુણ ના લેવો. ઘણા બધા એવા છે કે ઘણા આ પરિવારની અંદર બહેનો બહુ પાકા ભગત હોય, પુરુષ ઓછા હોય, એ પુરુષોને ક્યારેક મળવાનું થાય, આવે એ કે સ્વામી અમારા ઘરના છે ને બહુ પાકા છે પણ અમે એમને ભજન કરવા દઈએ, હું એટલો પાકો નથી પણ મને એવું ના થાય કે કેમ કરે છે, ભલે એમને જે ભજન કરવું એ કરે. અમે બહુ રાજી થઈએ હૃદયથી કે વાહ, ભલે એ પોતે પાકા ભગત એટલા નથી છતાંય પણ પોતાની પત્ની, પોતાના છોકરા જો ભગવાનના માર્ગે હાલે છે તો એ રાજી છે. તો એક દિવસ એ પણ થશે, કારણ કે એને ગુણ તો છે જ કે આ મારા પરિવારજનો મારા કરતાં સારા ભક્ત છે, હું નથી પણ આ છે. એવું તો અમે કેટલા પુરુષોના મુખે સાંભળ્યું હોય કે અમે એવા નથી પણ સ્વામી અમારા ઘરના છોકરા બધા બહુ પાકા ભગત છે. એ તો ગુરુજીની કથા સાંભળે જ, સંતોની કથા સાંભળે જ, મંદિરે જાય જ, એને સત્સંગ કર્યા વિના ના હાલે એવું સાંભળીએ ત્યારે એ ભગવાનનો ભક્ત એટલો પાકો ના હોય ને તો એ અંતરથી એની ઉપર રાજી થવાય સંતોથી. કેમ? કારણ કે એ ભગવાનને ભજવામાં મદદરૂપ થાય છે. બીજાને મદદરૂપ થવું એ બહુ મોટી ભક્તિ છે. એ ભક્તિના પ્રતાપે એક દિવસ એની અંદર પણ ભક્તિ પ્રગટી જ જવાની છે. હા, એવું થાય છે કે બહેનોને સત્સંગ કરવો હોય ને તો મેં એવું જોયું કે પુરુષો એની જોડે માથાકૂટ ઓછી કરે અને એને ભગવાન ભજવા દે, પણ જો પુરુષને ભજવા હોય ને અને ઓલી બાજુ જો ના ભજવું હોય ને તો લગભગ હજુ બહુ ઓછું સાંભળવા મળે કે અમને તો આમે પુરુષ જ કહેવા આવે, એટલે પુરુષ એવું બહુ ઓછું કહેવા આવે કે સ્વામી હું ભજું પણ એને ઓછું રસ, પણ એ મને ડિસ્ટર્બ ના કરે, એવું પુરુષો દ્વારા બહુ ઓછું સાંભળવા મળે. કારણ કે ડિસ્ટર્બ કર્યા વિના રહે જ નહીં. એને જો ના ભજવા હોય, એને જો ધર્મ નિયમ ના પાડવો હોય તો તમે લાખ કલ્પના કરો ને લાખ ઉપદેશ સાંભળો ને તો એ તમને ધર્મ ના પાડવા દે. પણ હા, એને કરવું હોય તો પુરુષ કરવા દે, એટલો પુરુષનો એટલો પ્લસ પોઈન્ટ કહેવાય. બધા પુરુષ કરવા દે એવું જ નથી હોતું. ઘણા એવા અધમ છે કે આજે પોતાની પત્નીને ધમકાવે, મારે છોકરાઓને ધમકાવે, એવા પણ છે. એવાની પણ ફરિયાદ આવે કે સંતો પ્રાર્થના કરો ભગવાનને, કંઈ આ દુઃખમાં પડ્યા છે પણ હવે શું કરવું, એવું પણ થાય. પણ એ પણ ભગવાને આપણને પોતાની મૂર્તિમાં વિશેષ હેત કરાવવા માટે જ એવા પતિ આપ્યા હોય, એવી પત્ની આપી હોય કે જેનાથી એમાં હેત જ ના થાય અને જે દિવસે મહારાજ આવે તે દી આપણે સુખેથી મહારાજના ધામમાં જઈએ એટલે એવા દીધા હોય. એની નાળીઓ તૂટી, લેવા માટે જમદૂતો આવ્યા, કારણ કે લખન એવા જ હતા કે જમદૂત લઈ જાય. અતિ કાળા રિસાળા વિકરાળ, ક્રોધવાળા કરુર કોપાળ, એવા દીઠા જમદૂત જ્યારે દેવી દેવને સંભાર્યા ત્યારે, વળી સેવ્યા હતા ભેખદારી, તેહ સર્વે ને જોયા સંભારી, પણ કેને કરી નહીં સાય, ડોસી પડી મહા દુઃખ માય. આને જેટલા ભેખદારીઓને સેવા કરી હતી, જેટલા સાધુઓને સેવ્યા હતા, બધાને સંભાર્યા પણ કોઈ એની સહાય કરવા આવ્યું નહીં, કારણ કે એ બધા પણ જમપુરીના જ અધિકારીઓ હતા, એવા જ હતા. જેને ખોટાને સેવ્યા હોય એની અંદર ક્યારેય સદગુણ આવે નહીં, કારણ કે જે અસદગુણી છે, જે અસત્પુરુષ છે, એ ક્યારેય પણ સદમાર્ગે ચાલવાનો રસ્તો બતાવતા નથી. અસત્પુરુષો હંમેશા લડાઈ, ઝઘડો, મારું તારું, રાગ દ્વેષ, કાપી નાખો, પાડી નાખો, જોઈ લઈશું, આ બધું જ અસત્પુરુષના લક્ષણ છે. સત્પુરુષ સહન કરવું, ધર્મ પાળવો, સદાચારી જીવન જીવવું, શાંત રહેવું,
રાગ દ્વેષ છળ કપટથી પર રહેવું, કોઈનુંય ભૂંડું ન ચિંતવું, આ સત્પુરુષ શીખવાડે. સત્પુરુષ શીખવાડે. ઉપદેશકોને જોતા ક્યારેય પણ સમાજે એવું ન માની લેવું જોઈએ કે દરેક ઉપદેશક એ સત્પુરુષ જ છે. દરેક ઉપદેશક સત્પુરુષ નથી હોતો. ઉપદેશક સત્પુરુષ પણ હોય છે, ઉપદેશક સાધક પણ હોય છે, અને ઉપદેશક અસત્પુરુષ પણ હોય છે, અને ઉપદેશક અસુર પણ હોય છે. ઉપદેશક ચાર પ્રકારથી આવી રીતે વહેંચાયેલા હોય, વાત તો શાસ્ત્રની જ કરતા હોય, વાત તો શાસ્ત્ર દ્વારા જ કરતા હોય, પરંતુ સત્પુરુષ જે છે એ ભગવાન શ્રીહરિના અભિપ્રાયને જાણીને, એ પ્રમાણે પોતાના જીવનમાં સિદ્ધિને પામીને, એ પ્રકારથી વાત કરતા હોય એ સત્પુરુષ છે, જેની પાસે અનુભવાત્મક જ્ઞાન છે, જે પોતે કથેલા જ્ઞાનને ફક્ત કથવા માટે જ નથી બોલતા, પરંતુ એ જે કોઈ શબ્દ બોલે છે એ શબ્દની સાથે એમનું આંતરિક જીવન સતત ચાલ્યું જતું હોય, સતત એમાંથી એ પસાર થતા હોય, એ સત્પુરુષ છે. સાધનવાળા પણ ઉપદેશક હોય કે જેને સાધના ચાલુ છે, જે ઉપદેશ આપે છે, જે વાત કરે છે, એ રસ્તે 100% ચાલી શકતા હોય અથવા ન ચાલી શકતા હોય, પરંતુ એને ચાલવા માટેની ખેવ ના હોય, એને એ રસ્તે મારે ચાલવું જ છે એવી અંતરદૃષ્ટિ હોય, એ તરફના પ્રયત્નમાં મંડેલા હોય, એ સાધક ઉપદેશક છે. એક અસત્પુરુષ ઉપદેશક છે કે જેને શાસ્ત્રના મિસ દ્વારા સત્પુરુષોમાંથી અને સાધક ઉપદેશકોની વાતોમાંથી જીવને પાછો પાડીને પોતાની માયાજાળમાં લેવો, એ અસત્પુરુષ ઉપદેશક છે. અને એની માયાજાળમાં લઈ ઓલાને કલ્યાણના રસ્તે ન ચાલવા દેવો, એ શાસ્ત્રના જ પ્રમાણો એ સહિત વાત કરીને એમાંથી પાછો પાડતો હોય. અને અસુર ઉપદેશક છે કે જે અસત્પુરુષ છે એ અસત્પુરુષમાંથી પ્રગટ થતું એક સ્વરૂપ છે, ને એ ઉપદેશક એવો છે કે જે સત્પુરુષો અને સાધક ઉપદેશકો એનો દ્રોહ કરવો, એવો જે સમાજ હોય એની સાથે જોડે એનો દ્રોહ કરવો, એનું ખરાબ થાય એવું કરવું, એની માટેના આયોજનો કરવા, એની માટેના ષડયંત્રો રચવા, એની માટેની બધી જ પ્રક્રિયા જે કરવી ઘટે કરવી, એ આસુરી ઉપદેશકો છે. એટલે બધાય ઉપદેશક, એટલે તો કીધું જેને મળવે માન્યું કલ્યાણ એને જોવા ઘડી ઘડીએ, જેની હોય એની વાત ગનાને ટેવ હોય કે બસ કોઈ પણ વેબસાઇટ ખોલીને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉપદેશ આપતો હોય, પરોક્ષ આ સત્સંગમાં કે પરોક્ષમાં ગમે ત્યાં જે આપતો હોય બધું સાંભળ્યા જ કરે, પછી એવા કન્ફ્યુઝ થાય 5 જગ્યાએ ને 10 જગ્યાએથી ખોટું જ્ઞાન ભેગું થઈ જાય તો ઉપાધિ થાય. માટે જે તે ઉપદેશકને જેમ ફાવે એમ ન સાંભળવું, બહુ નક્કી રાખવું, બહુ લિમિટ રાખવી. આપણને ખબર ન હોય ભગવાનના મોટા સાધુને પૂછવું કે આમાંથી મારે કેવી રીતે આ ગ્રહણ કરવું, એવું જે કરે એને વાંધો ના આવે. આપણે લોયાદામ પરિવારમાં તો બધાય કથા અહીંથી સાંભળતા હોય, ગુરુજીની કથા સાંભળતા હોય, સંતોની સાંભળતા હોય, પરંતુ ક્યારેક આપણને જિજ્ઞાસા વસાત બહુ જગ્યાએ ફરવાની જો ટેવ પડે તો એ કલ્યાણના માર્ગમાં ઘણીક વખત વિઘ્ન કરી શકે. જો આપણી કેપેસિટી ન હોય વિવેકવાળી, તો વિવેકે યુક્ત હોઈએ, આપણી બરાબર સ્થિતિને આપણે કેળવેલી હોય, આપણી સમજણને કેળવેલી હોય, તો વાંધો ન આવે. જમદૂતો આવ્યા, દેવી દેવને સંભાર્યા, ભેગદારીઓને સંભાર્યા, આ બધા અસત્પુરુષો ને અસુરો હતા, કોઈ એની સેવા, કોઈ એને રક્ષા કરવા માટે આવે નહીં. પણ કેને કરી નહીં સાય, ડોસી પડી મહા દુઃખ માય, કોઈ સહાય ના કરી, ડોસી પડી દુઃખમાં. મારો મારો કરે જમરાન, ડારે ડોસી થઈ છે હેરાન,
પછી તે સમે સ્વામી સંભાર્યા, લીધું નામ જમ સુની ડર્યા. કોઈ આવ્યું નહીં, પેલા જમદું તો કે મારો મારો, આ તો અભાગની આખી જિંદગી ભગવાનના ભગતને ગાળો દીધી, સહજાનંદ સ્વામીને ગાળો દીધી. આમ કરીને જ્યાં એને મારવા જાય ત્યાં ડોસીને એવો સંકલ્પ થયો કે આ જમદું તો એવું કે છે કે ભગવાનને મેં ગાળો દીધી, એટલે સહજાનંદ સ્વામી ભગવાન છે, લાવો સહજાનંદ સ્વામીનું નામ દઉં. અને ભગવાન શ્રીહરિની દયાળુતા કેવી, એ ડોસીએ જ્યારે વારે વારે કીધું, હે સહજાનંદ સ્વામી, તમે ભગવાન જો ખરેખર બિંદાના સાચા ભગવાન હો તો મને બચાવો, મને બચાવો. તમે જો સાચા ભગવાન હો તો મને બચાવો, હું તમારે શરણે છું. મેં બહુ ગુના કર્યા, મેં તમને બહુ ગાળો દીધી, પણ મને આ સમયે પ્રભુ તમે બચાવો, બચાવો. આમ કરીને જ્યારે ઉચ્ચાર કરે છે ત્યારે ડોસીએ વારંવાર કર્યો સ્વામી નામ નો ઉચ્ચાર. આવ્યા અલબેલો એ હવાર, પોતા સાથે સખાય સવાર. કેટલા દયાળુ મહારાજ કહેવાય, જેને આખી જિંદગી ગાળો દીધી, જેને આખી જિંદગી હવારથી સાંજ સુધી સહજાનંદ સ્વામીને ગાળો દીધી, ખરાબ બોલી, એવો એક નરકમાં જતો જીવાત્મા, એને પણ જો સાચા દિલથી મહારાજને પોકાર્યા તો મહારાજ બધા જ ગુના એના માફ કરીને સખાની સાથે પધાર્યા. દયાળુની અંદર ભગવાન સ્વામિનારાયણનો પહેલો નંબર આવે, એના જેવો દયાનો સાગર કોઈ થયો નથી ને કોઈ થશે નહીં. જેને ભગવાન સ્વામિનારાયણ મળે ફાવી ગયા છે, જેને ભગવાન સ્વામિનારાયણની પ્રાપ્તિ થઈ છે, ભગવાન સ્વામિનારાયણ ઓળખાયા છે, એન કેન પ્રકારે ભગવાન સ્વામિનારાયણનો યોગ થયો છે, એ રખે ક્યારેય, પણ મહારાજ ના છૂટે. બધું જ છૂટો પણ મહારાજ ના છૂટો, બધું જ મુકાય પણ મહારાજ ના મુકાય, બધાને ભૂલાય પણ મહારાજને ના ભૂલાય, બધું જ ટળો પણ મહારાજ તો મળો, આવું રાખવું પડે. કેટલા દયાળો, આટલી દયા પૂર્વેના કોઈ શાસ્ત્રની અંદર વાંચવાથી નહીં મળે, એટલી દયા શ્રીજી મહારાજની છે. આખી જિંદગી ગાળો દેવાવાળાનું કલ્યાણ કરવા જે ભગવાન આવે, એ ભગવાનની કરુણા કેટલી કહેવાય. આપણે તો ભગવાનનું નામ પ્રેમથી લીધું છે, પ્રેમથી જપીએ છે, આ પરચાઓ દ્વારા એ સમજવાનું છે કે મારા મહારાજ આટલા દયાળુ છે, આવડા મોટા છે, આટલા મોટા હૃદયવાળા છે, કદાચ નાની મોટી કસરો હશે એ મહારાજ માફ કરશે. પણ ગુરુજીએ કીધું કે સ્વરૂપ નિષ્ઠા, આ મને મળ્યા જે મહારાજ, એ સર્વ અવતારના અવતારી છે, સર્વોપરી છે, સર્વ અવતારના અવતારી છે. હે મહારાજ, તમારા જેવો કોઈ હતો નહીં, કોઈ છે નહીં, કોઈ થશે નહીં, એક અને માત્ર તમે એક જ એવા છો. આ પૃથ્વી પર તમે પ્રથમ વખત આવ્યા છો, મારી બુદ્ધિ થોડી છે, હું તમને સમજી શકું થોડા, પણ મને એટલી ખબર છે કે આ મહારાજ વિના બીજો કોઈ ભગવાન નથી. કાર્યાનીનું બીજું, એનું કાર્ય મહારાજને કરવું પડે છે. આમાંથી હિંમત આવે કે એક રોજ ગાળો દેવાવાળી ડોસીને પણ જો મહારાજ લેવા આવતા હોય તો આપણે તો પ્રેમથી ભગવાનનું ભજન કર્યું છે, કેમ ના આવે? માટે અંતે યામતિ સાગતિ, અત્યારે જેવી મતિ છે એવી જ અંતે ગતિ થશે. માટે મતિમાં ફિટ રાખવું કે મહારાજ જરૂર મને લેવા આવશે, એ મહારાજ જરૂર મારી કાળ કર્મને માયા થકી રક્ષા કરશે. પરિપક્વ નિશ્ચયવાળા માટેની તો વાત જ નથી, પરંતુ કંઈક સમજણની ખામી હોય, કંઈક થોડું ઘણું વર્તવામાં ફેર પડતો હોય તો પણ મહારાજ ઉપરનો વિશ્વાસ એ ક્યારેય ડગવા ના દેવો. વિશ્વાસ જેને છે ને, મહારાજ એને ભૂલતા નથી. ડોશીએ વારંવાર ઉચ્ચાર કર્યો, મહારાજ આવ્યા સખાની સાથે. આપે બેઠા છે રથ અનુપે, શોભે છે રવિ કોટી સ્વરૂપે, જોઈ આશ્ચર્ય આવ્યા જન, કર્યા લાખો લોકે દર્શન. રથની અંદર બેઠેલા કરોડો કરોડો સૂર્ય, એ સૂર્યનું જેવું તેજ હોય એવો તેજસ્વી રથ છે, અને રથની અંદર ભગવાન આવ્યા છે, લાખો લોકોએ દર્શન કર્યા છે, આજે ધુવા ગામ આખું જોવે છે,
કે સહજાનંદ સ્વામી બિંદાના ભગવાન આવ્યા, બિંદાના ભગવાન આવ્યા, આવ્યા ડોસીને પાસે દયાળ, દેખી જમ ભાગ્યા તતકાળ, પછી ડોસીએ કર્યા દર્શન, કરે સ્તુતિ કહે ધન્ય ધન્ય. જેવા મહારાજ પૂગ્યા જમદૂતો તો ભાગ્યા, અને ત્યારે બિંદાની કાકી હતી એને ભગવાનની સ્તુતિ કરવા લાગી. અહો પતિત પાવન ટેક, મારો ન જોયો અવગુણ એક, આ સમે સાય કીધું છે મારું, તે તો બિરુદ સંભારી તમારું. ઓહો પતિત પાવન, હે સહજાનંદ સ્વામી, તમે મારો એકે ગુનો જોયો નહીં, તમે મારી કોઈ કોઈ પ્રકારની આટલી ભૂલો મેં કરી, આટલી તમને ગાળો દીધી, હે પ્રભુ તમે કાંઈ જોયું નહીં. કેવું એ જીવને લાગતું હોય, કેવું લાગતું હોય? કોઈ જીવ પાપી હોય, દારૂડિયો હોય, ચોરી કરતો હોય, બીડી પીતો હોય, એક વિશ્વાસ હોય, ધીરે ધીરે છોડવા માગતો હોય, છોડી હોય, થોડું થોડું રહી ગયું હોય તોય વ્યસન, અને તોય વિશ્વાસ હોય કે ભગવાનને આવા સાધુ રક્ષા કરશે, હું પ્રયત્નમાં છું, પાંચમાંથી બે બીડી થઈ ગઈ છે, હજુ ત્રણ ચાલુ છે, આનો અર્થ એવો નહીં ચાલુ રાખજો, પણ એવું એ કરી રહ્યો છે પ્રયત્ન, અને એમાં એનો દેહ પડ્યો, એને તો એમ થયું કે મારે તો મરતા પહેલાં હું ચોખ્ખો તો ન થયો જેવું જોઈએ એવું, પણ મને વિશ્વાસ છે કે મહારાજને સાધુ આવશે, અને મહારાજ આવે ત્યારે જીવને કેવું અનુભવાય, કેવું અનુભવાય, અને આવે જ વાત નક્કી છે. માટે બહુ વિશ્વાસ મહારાજમાં, બહુ વિશ્વાસ મહારાજમાં, અડગ શ્રદ્ધા મહારાજમાં, અડગ નિષ્ઠા, આ સત્સંગની અંદર જબરજસ્ત ઊંડો ઊંડાણમાંથી વિશ્વાસ, કામ થવાનું જ છે, અંધકાળે મારો નાથ આવવાનો જ છે, અંધકાળે મારા ગુરુજી મારા સંતો ભક્તો આવવાના જ છે, એ જો વિશ્વાસ હોય તો કાર્ય થાય છે. માટે વિશ્વાસ, મતીને બહુ વિશ્વાસુ રાખવી, હું કેવો છું એના કરતાં પણ હું કોનો છું, મને કેવા મળ્યા છે એનો કેફ રાખો, એનો વિચાર રાખો. પતિત પાવન, હે મારા નાથ, તમે મારો એક પણ અવગુણ ન જોયા, અને તમે તમારું બિરુદ હંભારી રાખ્યું કે એક વખત જે મને સાચા દિલથી પોકારે એની સહાય મારે કરવી. દ્વાર દયા કા જબ તું ખોલે, અંધા દેખે લંગડા ચલ કર. જ્યારે તમે દ્વાર ખોલો દયાનો, ત્યારે આંધળો દેખતો થઈ જાય અને લંગડો ચાલતો થઈ જાય, ઠેક કાશી સુધી પહોંચી જાય, ભગવાનની દયા છે. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી, મારી ભૂલોના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા રે, મારી ભૂલોના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હું મનમાં થઈને રાજી, ખેલ્યો છું અવળી બાજી, અવળી સવળી કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. જીવાત્મા જ્યારે પરમાત્માને એમ કે છે, હે મહારાજ, હું મનમાં રાજી થઈને અવળી બાજી ખેલ્યો છું, મારી બુદ્ધિના બળે, મારી અવળી બુદ્ધિથી મેં ઘણાય અવળા કામ કર્યા છે પ્રભુ, પણ તમે દયાળુ છો, મારી રક્ષા કરજો, મારી ભૂલોને માફ કરજો. સાચા હૃદયથી માગેલી માફી એને પરમાત્મા માફ કરે છે, સાચા હૃદયથી પશ્ચાતાપ સહિત ભગવાનની પાસે માફેલી માગી
માફી એ ભગવાન એને માફ કરી દે છે. ભગવાન જ એક એવા છે કે જેના હજારો ગુનાઓ કરવા છતાં પણ ભગવાન એને એક પળમાં માફી આપી શકે છે. ભગવાનને ત્યાં સજા એ જ છે, સાચા હૃદયથી માફી એ ભગવાનની સજા, તરત માફ, એના બધાય ગુના માફ કરી દે. ભગવાનના હૃદયમાં એટલી કરુણા છે, એટલી કરુણા છે, એટલી દયા છે, આ પૃથ્વી ઉપર કોઈ એવો જીવ નથી કે એટલા ગુના કરી શકે કે એ ગુનાઓને માફ કરવાની ભગવાનની પાસે જે દયા છે, દયાના કરોડમો ભાગ ખાલી ભગવાન પોતાના હૃદયમાં રહેલી દયાનો એક અંશ, એ એક અંશનો કરોડમો ભાગ એક બાજુ પર મૂકવામાં આવે અને એક બાજુ ઉપર જીવ જન્મે ત્યારથી નહીં, જીવ લક 84માં ફર્યો ત્યારથી જેટલા ગુનાઓ છે મૂકવામાં આવે તો ભગવાનની દયાના અંશના કરોડમાં ભાગમાં એ તમામ ગુનાઓને માફ કરવાની શક્તિ પડેલી છે, એટલા દયાના મહાસાગર મહારાજ છે, દયાના સાગર છે. એક અંશની અંદર, એક અંશના કરોડમાં ભાગની અંદર એટલી તાકાત છે. અબજો જન્મોથી જન્મ્યો ત્યારથી કરેલા મરતા સુધી ગુના, બીજો જન્મ આવ્યો જન્મ્યો ત્યારથી મરતા સુધી ગુના, ત્રીજો જન્મ આવ્યો મરત્યા સુધી ગુના, એવા અનંત જન્મોના ગુનાઓ ભેગા કરવામાં આવે અને મહારાજની દયાના અંશના કરોડમો ભાગ એક બાજુ પર મૂકવામાં આવે ને તો ઓલા ગુનાઓની તાકાત નથી કોલા જીવનું ભૂંડું કરી શકે, એટલી મહારાજના એક અંશના કરોડમાં ભાગની અંદર તાકાત છે એ જીવને તારવાની, એવા મોટા મહારાજ છે. માટે મહારાજનું બહુ બળ, અતિ બળ, બળ આપણું નહીં. જેને બળ બહુ નામિતનું, માન્યું પોતાને સેવક પનું, તેથી કહો કોન ન જીતાય આ લોકને પર લોક માય. આનો અર્થ એટલો થયો કે બસ મહારાજને પોકારતા રહેવું, મહારાજને પોકારતા રહેવું, હે મહારાજ, હે પ્રભુ, હે દયાળુ, હે મારા નાથ, મારી ભેગાન ભેગા રહેજો, મારી ભેગાન ભેગા રહેજો, મારી ભેગાન ભેગા રહેજો. સુખ આપો તોય ભલે, દુઃખ આપો તોય ભલે, માન કરો તોય ભલે, અપમાન કરો તોય ભલે, સ્તુતિ કરાવો તોય ભલે, નિંદા કરાવો તોય ભલે, સમાજની અંદરથી મને હાવ ખૂનામાં ફેંકી દો તોય ભલે, આગળ રાખો તોય ભલે, ગધેડે બેહાડો તોય ભલે, હાથીએ બેહાડો તોય ભલે, જેલમાં નાખો તોય ભલે, મેદાનમાં રાખો તોય ભલે, મેલમાં રાખો તોય ભલે, ઝૂંપડામાં રાખો તોય ભલે, પણ તમે મારી ભેગા, તમે જો મારી ભેગા છો તો તમામ સ્તુતિ, તમામ સમૃદ્ધિ, તમામ મેલ બધું જ મારી પાસે છે. ને તમે મારી ભેગા નથી તો મેલમાં છું તો એ નરક છે, તમે મારી ભેગા નથી તો સ્તુતિ છે એ જ મારી નિંદા છે, તમે મારી ભેગા નથી તો સમાજની વચ્ચે મને કદાચ ફૂલ ફૂલથી પૂજતા હોય તો પણ એ મારી માટે પથરા છે, પણ હે પ્રભુ તમે સદાય ભેગા રહેજો. મહારાજને રોજ આટલી પ્રાર્થના તો કરવી, હવારમાં ઉઠીએ ને ત્યારે સૌથી પહેલાં પથારી એમ કહેવું, હે મહારાજ મારી ભેગા રહેજો. પૂજા કરીએ ને ત્યારે પૂજાની પૂર્ણાહુતિ કરીએ ને તરત કહીએ, હે મહારાજ મારી ભેગા રહેજો. માનસી પૂજા કરીએ ને હે મહારાજ મારી ભેગા રહેજો. દિવસની અંદર સ્તુતિ કરીએ, સ્તુતિ કરતાં કરતાં મનોમન મહારાજને જ્યારે યાદ આવે, હે મહારાજ ભેગા રહેજો, ભેગા રહેજો, ભેગા રહેજો. મહારાજ ભેગા હોય, હે ગુરુજી ભેગા રહેજો, ભેગા રહેજો. મોટા પુરુષ ભેગા હોય, આપણા કદાચ આપણી ગાફલતાના કારણે, આપણા અજ્ઞાનના કારણે, આપણી સ્થિતિ નહીં હોવાના કારણે કાંઈક આપણે થોડાક સત્સંગની મર્યાદાથી બહાર નીકળી ગયા હોઈશું, ઇન્દ્રિયો અંતકરણને વશ થઈને, પણ આ બે જો આપણે ભેગા રહેવાની સ્તુતિ કરેલી હશે મહારાજને, મોટા પુરુષની કાળ કર્મને માયાની તાકાત નથી પ્રથમના 72માં પ્રમાણે આપણો વાળ વાંકો કરી શકે. આ વાત અતિશયોક્તિ માટે નથી, આ વાત ફક્ત મહિમાનો ઓથ લેવા માટે નથી, આ વાત સનાતન સત્ય છે. પ્રથમના 72માંથી મહારાજ કહે છે, જેને ભગવાન અને ભગવાનના ભક્ત અને સંતની નિષ્ઠા હોય એનું કાળ અને કર્મ મળીને ભૂંડું કરવાની ઈચ્છે તો ભૂંડું નથી કરી શકતા, અને જો એમાં કાચપ હોય તો મહારાજ કે અમારે રૂડું કરવું હોય તોય ન થાય. બિંદાની કાકીને એક વખત જમદૂતોની વાત સાંભળીને નિષ્ઠા જાગી. જમદૂતોએ કીધું ને કે આને સ્વામિનારાયણ ભગવાનને ગાળો દીધી છે એટલે ઠપકારો. ત્યારે એની કાકીને થયું
કે હવે ભગવાન હોય તો હોય, આ લોકો બોલે છે, હાલો બોલાવી જોઉં એકવાર, હે પ્રભુ તમે ભગવાન હોત બચાવો. આવી ગયા રથ લઈને, રથ લઈને આવ્યા બોલો, અને ધુવા ગામના બધાને દર્શન દીધા. અને પછી આ કાકીએ સ્તુતિ કરી, એમ કરી સ્તુતિ જોડી, નાથ તજી તન ચાલી હરી સાથ, સર્વે લોક કહે ધન્ય ધન્ય, આવા ડોસીયું ડોસીનું પુણ્ય. શું પુણ્ય ડોસીનું? મહારાજ કે સ્વરૂપ નિષ્ઠા વાળાને મારે કલ્યાણ કરવું પડે છે, પંચ વર્તમાનમાં ખામી રહેશે તો ચાલશે, પણ સ્વરૂપ નિષ્ઠાની ખામી નહીં ચાલે. આ બિંદાની કાકીને મર્યા પછી નિશ્ચય થયો, જમદૂતોની વાતો સાંભળીને, જમદૂતોનો માર મારની બીક લાગી, અને જમદૂતો જે બોલતા હતા સહજાનંદ સ્વામીને ગાળો દીધી ને બિંદાને ગાળો દીધી એટલે આને મારવી જ પડે, ભગવાનને ભગવાનના ભગતને ગાળો દીધી એટલે આને તો નરકમાં નાખીને ઠપકારવાની જ બરાબર. ન્યાય એને દેહ છોડ્યા પછી જમદૂતોની પાસેથી વાત સાંભળી અને જીવમાં નિશ્ચય કર્યો કે સહજાનંદ સ્વામી ભગવાન જ છે, તો ભગવાન આવી ગયા. મર્યા પછી પણ જો સ્વરૂપમાં નિષ્ઠા થાય તો શ્રીજી મહારાજનું પ્રતિજ્ઞા શ્રીજી મહારાજ પાડે છે. આપણે તો જીવતા થકા સ્વરૂપ નિષ્ઠામાં છીએ. આ મર્યા પછી આપણે નથી મહારાજને ગાળો દીધી, આપણે નથી મહારાજના ભક્તોને સંતોને ગાળો દેતા. માટે ક્યારેય પણ હિંમત, આ નવું વર્ષ છે, હિંમત ક્યારેય ન ભાંગવી જોઈએ. આપણે ગમે એવા ભાંગેલા તૂટેલા ડબ્બા જેવા હોઈએ, પણ યાદ રાખવું કે મહારાજ બહુ મોટું સમરથ એન્જિન છે, મોટા પુરુષ બહુ મોટું સમરથ એન્જિન છે, એની ભેગા જોઈન્ટ છીએ પહોંચશું. માટે વરસ હિંમતવાળું, બળવાળું, આપણા હૃદયની અંદર શ્રીજી મહારાજનું બળ, મોટા પુરુષનું બળ એ રાખીને જીવો. આ ડોશીનું શું પુણ્ય ભાઈ, આખી જિંદગી આને શું માળાઓ કરી, શું માનસી કરી, શું પ્રદક્ષિણાઓ કરી, આને કેમ ડોશીને લેવાય, આખું ધુવા ગામ વાતો કરવા લાગ્યું. અને મહારાજ બધાને જોતા એ ડોશીના તનને તજાવી, એના આત્માને રથમાં બેસાડી, એને ભાગવતી તનુ આપી, મહારાજ પોતાના ધામમાં લઈ ગયા. આ તો પરચો પૂર્યો ભગવાને, હસે મૂરખ તે નહીં માને. આ વાતને જે ના માને એ મૂરખ, નિષ્કુળન સ્વામીએ કીધું. આ તો ભગવાનના પરચા છે, ભગવાન આવા તો અનેક અનેક પરચાઓ આ ધુવા ગામની અંદર પૂરે છે. સમય ઉચિત, જ્યારે જ્યારે આપણને સમય હશે ત્યારે આવા પરચાઓ આપણે સાંભળશું. આ પરચાઓ દ્વારા આપણા જીવની અંદર મહારાજની ઉપાસના દ્રઢ થાય, મહારાજનું બળ આવે, એના માટે જ સ્વામી આ પરચા લખ્યા છે. માટે આને બહુ હૃદયથી, હૃદયની અંદર બહુ જ ગ્રંથિત કરીને, ગ્રંથ જેવી રીતે ગ્રંથની ઉપર દોરી બાંધવાની હોય એમ, આવી વાતોને હૃદયમાં બાંધી ખૂબ હિંમત અને બળવાળા રહીને મહારાજના બળે, મોટા પુરુષના બળે સત્સંગમાં આપણે બધા આગળ વધીએ. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. શ્રી ઘનશ્યામ મહારાજની જય.